સાબરમતી રિવર. દાદા કેટલું ઊંડું હોય? બ્લુ કલર નું તલાવ હોય. બ્લુ કલર નું ક્રિસ્ટલ ક્લિયર વોટર. ગવી એના ઉપર ચિત્તો હોય. ચિત્તા જંગલ તો આ આપણું પણ એરિયા તો આપણું શ્રી વચ્ચેથી પેલી બાજુથી હિંમતનગરથી પછી આપણે તો ના આ બાજુ આયા હતા ના, અહીંથી એ પોલો ફોરેસ્ટ કિલોમીટર વાઇઝ 30 કિલોમીટર આગળ હતી એમ આપણે ઈ રે.